गुड मॉर्निंग, नमस्ते विद्यार्थी मित्रों। चलो लास्ट लेक्चर में आपने अभ्यास कर्यो तो संचालकोनी सत्ता फरजो ने जवाबदारी आ टॉपिक आया था बराबर ने। संचालकोनी सत्ता फरजो ने जवाबदारी जेमाथी आपणे लगभग त्रण स्त्रोतो विषे चर्चा करी हती के त्रण स्त्रोतो एवा छे के जेना द्वारा संचालक ने सत्ता मळे छे। त्रण एवी जग्या छे बराबर, कई कई तो के सौथी पहला तो कंपनी धारो, कंपनी धारो बे आवी जाए एमां 1956 अने 2013 बराबर। तो ए बे द्वारा सत्ता मळेली हती कंपनी द्वारा अन्वय सत्ता। बीजो आपने जोयु तू कंपनी ना आवेदन पत्र द्वारा जे कंपनी ना मुख्य दस्तावेज छे, कंपनी ना मुख्य बे दस्तावेज जेमानो एक आवेदन पत्र ने बीजो दस्तावेज कयो तो के नियमन पत्र, ए बे द्वारा कंपनी ने सत्ता मळेली छे बराबर। तो आ टोटल त्रण सत्ता विषे आपणे चर्चा करवानी छे जेमांथी बस खाली आपणे नाम ज लीधेला हता। संचालक ने कंपनी धारा द्वारा जे सत्ता मळेली छे ए सत्ता विषे अत्यारे आजे आ लेक्चर नी अंदर आपणे चर्चा करवानी छे बराबर। संचालकोनी सत्ता फरजो अने जवाबदारी वाळा टॉपिक नी अंदर टोटल त्रण द्वारा एने सत्ता प्राप्त थई छे। संचालक ने सत्ता मळे छे एमां सौथी पहेली सत्ता आपणे लेवानी छे अत्यारे कंपनी धारा द्वारा मळेली सत्ता, बे कंपनी धारानी सत्ता। ओके चलो आपणे बीजी चर्चा कर्या वगर तरत ज आपणे आने टॉपिक ने चालू करवानो छे बराबर। आशा राखू छू के मोटा भागना स्टूडेंटो जॉइन थई गया छे। ओके तो शुभ शुरुआत करीशु हवे आपणे संचालक ने मळेली कंपनी धारानी सत्तानी। ओके चलो एमां टोटल बे भाग पाडेला छे। कंपनी धारा ए संचालक ने जे सत्ता आपी ने एमांथी टोटल बे भाग पाड्या छे। क्या बे भाग पाड्या छे तो के सौथी पहला तो सामान्य सभा में गम्मे ते सत्ता होय ने एने कंपनी धारा द्वारा मिली होय, आवेदन पत्र द्वारा मिली होय के नियमन पत्र द्वारा सत्ता मिली होय एने सत्ता सामान्य सभा में ठराव पसार करीने ज पोते सत्ता भोगवी शके छे। कंपनी कई सभा तो के सामान्य सभा, कंपनी ना सामान्य सभा नी अंदर ठराव पसार करीने। हवे ठराव ना पाछा बे प्रकार पड़े आ तमे नेक्स्ट चेप्टर नी अंदर तमे शीखा हशो बराबर। तमे क्या विपुल सरे आ चेप्टर चलाव्यु छे एमां ठराव ना तमे बे प्रकार शीखा हशो के ठराव कोने कहेवाय। एमां ठराव ना बे प्रकार कया कया ठराव तो के एक सामान्य ठराव अने बीजो एक ठराव आवे खास ठराव बराबर। तो हवे जे एने आपणे आ प्रमाणे लेवानुं छे। नेक्स्ट तमे चेप्टर शीखी गया छो एटले तमने आईडिया आवशे के कंपनीनी सामान्य सभानी अंदर जे ठराव पसार थाय, ठराव पसार थाय एमां बे रीते ठराव पसार थाय, एक सामान्य ठराव अने बीजो खास ठराव। तो सामान्य ठराव पसार थाय ने जे सामान्य ठराव पसार करीने जे सत्ता मेळवे छे ने आ पहेलो प्रकार सामान्य ठराव द्वारा एने सत्ता मळे ते। अने बीजो जे भाग आपेलो छे ने जो अहीं बीजो आपेलो छे आ छे खास ठराव द्वारा मळेली एने सत्ता, એટલે ખાસ ઠરાવ પસાર કરીને સત્તા ભોગવી શકે બરાબર। તો આપણે પહેલો અત્યારે ભાગ જોવાનો છે કે સંચાલકો સામાન્ય સભામાં સામાન્ય ઠરાવ દ્વારા ખાલી ઠરાવ પસાર કરીને આવડિયા સત્તાઓ ભોગવી શકશે। આવડિયા એટલે આ જેટલી આપેલી છે તેટલી। ઓકે તો આટલી સત્તા પોતે ભોગવી શકશે। ચાલો તો કંપની ધારા પ્રમાણે હું એ મુદ્દો લખી દઉં છું। સામાન્ય ઠરાવ पसार करीने मळेली सत्ता, सामान्य ठराव पसार करीने मळेली सत्ता। ओके चलो एमां सौथी पहेली सत्ता छे, कई सत्ता मळेली छे ने तो के पोताने सत्ता मळी छे के शेर होय, कंपनी जे शेर बहार पाड़े छे तो कंपनी ना शेर बहार पाड़वा माटेनी मंजूरी कोण आपे छे तो के संचालक। आपणे आगळ पण शेर पहेलू चेप्टर भण्याता, बीजू चेप्टर भण्याता એની અંદર યાદ હોય તો શેર બહાર પાડવા હોય તો સામાન્ય સભાની અંદર એને ઠરાવ પસાર કરીને સંચાલકોની મંજૂરી મેળવવી પડે, પણ ઠરાવ પસાર કરવો પડે
संचालक કોઈને મંજૂરી આપે છે પણ ઠરાવ પસાર થયેલો હોય તો તો કંપનીના શેર બહાર પાડવા અને તેની ફાળવણી કરવી શેર બહાર પાડવા અને તેની ફાળવણી કરવી અને તેની ફાળવણી કરે ફાળવણી કોની કહેવામાં આવે તો કે જેટલી આપણે શેર માટે અરજી આવેલી છે એ શેર માટે જેટલી અરજી આવેલી હોય એમાંથી કોને કેટલા શેર આપવા ફાળવવા કોને કેટલા શેર આપવા કઈ સામાન્ય નાગરિક હોય કે કોઈ સંસ્થા હોય કે જે શેર ખરીદવા માંગતો હોય તો કોને ભાગે કેટલા શેર આપવા તે માટેની જે ફાળવણી કરી શકે કોણ કરી શકે તો કે સંચાલક કરી શકે સમજમાં આવે છે તો કે શેર બહાર પાડવા એટલે શેર બહાર પાડવા માટેની મંજૂરી આપે છે અને શેરની શું કરે છે ફાળવણી કરે છે કોને કેટલા શેર ફાળવવા તે ફાળવવાનું કામ કોણ કરે છે તો કે સંચાલક કરી શકે ઓકે પછી બીજું સત્તા આપેલી છે ચાલો જોઈએ બીજી સત્તા કઈ છે તો કે શેર હોલ્ડર્સ પાસે બાકી રહેલ શેરના નાણાંની માંગણી કરવી બાકી રહેલ શેરના નાણાંની માંગણી એટલે શેર કઈ રીતે બહાર પાડેલા હશે તો કે હપ્તે હપ્તે શેર બહાર પાડેલા હશે બરાબર શેર હપ્તે હપ્તે બહાર પાડ્યા હોય તો બાકી રહેલા હપ્તાની ફાળવણી એટલે માંગણી કરવા માટે સંચાલકોની મંજૂરી મેળવવી પડે જો આપણે શેર હપ્તા મંગાવવા માટેની પ્રક્રિયા વિધિ કયું ચેપ્ટર પહેલા ચેપ્ટર ની અંદર આપણે આની ચર્ચા કરી હતી યાદ હોય તો કયું ચેપ્ટર પહેલું ચેપ્ટર શેરના હપ્તા મેળવવા માટેની જે પ્રક્રિયા હતી આ પ્રક્રિયાની અંદર એક મુદ્દો હશે કે સંચાલકની સભામાં ઠરાવ પસાર કરવો બરાબર તો સંચાલક એને મંજૂરી આપે છે ના કામ કોણ કરી શકે છે સંચાલક કરી શકે છે બરાબર એટલે જો બીજું કીધું કે શેર હોલ્ડર્સ પાસે બાકી રહેલ શેરના નાણાંની માંગણી કરવી એટલે કે હપ્તે શેર બહાર પાડ્યા હોય ને તો હપ્તાની માંગણી કરી શકે હું અહીંયા લખી શકું હપ્તાની માંગણી કરવી કોની પાસે શેર હોલ્ડર પાસે રેડી તો હપ્તાની માંગણી પોતે કરી શકે ચાલો એના પછી ત્રીજી એને સત્તા આપી છે જામીનગીરીની પુનઃ ખરીદી અધિકૃત કરવી જામીનગીરી એટલે કે જેણે શેર દ્વારા મૂડી મેળવેલી છે બરાબર શેર એટલે એમાં પ્રેફરન્સ શેર આવી જાય ઇક્વિટી શેર પણ આવી જાય ડિબેન્ચર દ્વારા એને મૂડી એકત્રિત કરી છે આ કંપનીની જામીનગીરી થઈ તો કંપનીની જામીનગીરીની ફરીથી ખરીદી કરીને એને અધિકૃત કરવી ખબર આપણે એક વસ્તુ એવું આવ્યું હતું કે શેરનું એકત્રીકરણ જ્યારે પેલું શેર સોંપણી આવો એક ટોપિક આપણે શીખાતા યાદ હોય તો શેરની સોંપણી જેમાં સામે ચાલીને શેરના પ્રમાણપત્ર પરત કરવા જેને આપણે શેરની સોંપણી કહેતા હતા સામે ચાલીને શેરના પ્રમાણપત્ર કંપનીને પાછા આપી દે તો એને શું કરવું હોય તો કે શેરનું એકત્રિક એના સંજોગો ચાર હતા આપણે યાદ હોય તો તમે ભણ્યા હતા ચાર કારણો હતા કે શેરનું એકત્રીકરણ કરવું હોય બરાબર તો આવી રીતના જ્યારે શેરનું પોતે ભેગા કરીને શેરને ફરીથી બહાર પાડવા માંગતા હોય એને કહેવામાં આવે શેરની પુનઃ ખરીદી અધિકૃત કરવી તો આવું કામ પણ પોતે કરી શકે જે જામીનગીરી એને પેલા બહાર પાડેલી છે શેર બહાર પાડેલા છે ડિબેન્ચર બહાર પાડેલા છે બરોબર ટોટલી પ્રકારના શેર બહાર પાડેલા હોય જે એને બહાર પાડ્યું હોય તે એને પાછા મેળવીને ફરીથી તેને બહાર પાડી શકે એટલે પુનઃ ખરીદી અધિકૃત કરવી બરાબર તો જામીનગીરીને લગતા કાર્ય કરી શકે એટલે શોર્ટમાં લખું છું જામીનગીરી બાબતે કાર્ય કરી શકે ચાલો એના પછી ચોથી સત્તા હવે આપણે લઈએ પહેલી લીધી બીજી લીધી ત્રીજી લીધી ચોથી ચોથી સત્તા એને આપેલી છે ભારતમાં કે ભારતની બહાર ડિબેન્ચર સહિત જામીનગીરીઓ બહાર પાડવી ભારતમાં તો બહાર પાડે જ છે હવે ઘણા શેર હોલ્ડર્સ એવા પણ હોય કે જે ભારતની બહાર વસવાટ કરતા હોય ખબર આપણે આવું ભણ્યા હતા વિદેશી વ્યક્તિ જે કંપનીનું સભ્યપદ મેળવી શકે આ ચેપ્ટર ચોથું યાદ કરો ચેપ્ટર નંબર ચાર સભ્યપદ કોણ વ્યક્તિ મેળવી શકે તો કે વિદેશી વ્યક્તિ પણ ભારતની કંપનીનું સભ્યપદ મેળવી શકે છે બરાબર પણ વિદેશી કંપનીને એક એવો સંજોગ બને હું તમને યાદ અપાવું છું ખાલી કે એક એવો સંજોગ બને કે જ્યારે પોતાનું એને સભ્યપદ એ સમયગાળા દરમિયાન શેર હોલ્ડર્સના તેના વિદેશી વ્યક્તિના હકને સ્થગિત કરી દેવામાં આવતા હોય આવો એક સંજોગ બનતો હતો યાદ છે આ વસ્તુ કયો એવો સંજોગ હતો કે જ્યારે વિદેશી વ્યક્તિ હોય તો એનું સભ્યપદ તે સમયગાળા દરમિયાન સ્થગિત કરી દેવામાં આવે જ્યારે યુદ્ધ કે કટોકટી બરાબર આવો સમયગાળો હોય બાહ્ય આક્રમણ થયું હોય
तो देश नी अंदर आवी परिस्थिति सर्जाणी होय, युद्ध नी परिस्थिति होय, कटोकटी नी परिस्थिति होय, त्यारे विदेशी व्यक्ति ना हकों ने स्थगित करी देवामां आवे छे। आ वस्तु याद छे बराबर? तो क्यारे आवुं बन्युं होय? ज्यारे भारतनी बहार शेर बहार पाडवामां आवे, भारतनी बहारना व्यक्तिओ पण आपणी भारतनी कंपनीनी अंदर शुं करी शके छे? रोकाण करी शके छे, शेर के डिबेन्चर खरीदीने। ओके, तो जो एटला माटे अहींया कीधुं के भारतमां के भारत बहार डिबेन्चर सहित, डिबेन्चर सहित એટલે કે શેર બહાર પાડી શકે, ડિબેન્ચર પણ વિદેશી વ્યક્તિઓને આપી શકે છે, સહિતની જામીનગીરીઓ બહાર પાડવી। સમજમાં આવે છે? રેડી? તો આ પણ એને સત્તા મળેલી છે કે ભારતમાં, ભારતમાં તો પાડે છે, ભારતમાં અને ભારતની બહાર જામીનગીરી બહાર પાડી શકે છે। જામીનગીરી એટલે હજી કહું શેર ડિબેન્ચર આ બધી જામીનગીરીમાં આવે। ચાલો એના પછી, એના પછીનો મુદ્દો જોઈએ નંબર 5, કંપની વતી નાણાં ઉછી ના લેવા। તો કંપનીને ક્યારેક નાણાંની જરૂર હોય, બરાબર, પૈસાની જરૂર હોય, મૂડીની જરૂર છે, તો કંપની વતી પોતે ઉછીની મૂડી મેળવી શકે। હવે ઉછીની મૂડી મેળવવા માટેના સ્ત્રોત ઘણા બધા છે। ડિબેન્ચર જે કંપનીની ઉછીની મૂડી છે, બેંક પાસેથી લોન મેળવે છે કંપનીની ઉછીની મૂડી છે, બરાબર, લોન પાછી આપવાની છે કંપનીનું શું છે દેવું છે। તો આવી રીતના જ્યારે કંપનીને પૈસાની જરૂર હોય ત્યારે ઉછીની મૂડી પોતે મેળવી શકે છે, એવી સત્તા સંચાલકને આપવામાં આવેલી છે। તો કે કંપની વતી નાણા ઉછીના લેવા, કંપની વતી નાણા ઉછીના લેવા જે એને સત્તા આપવામાં આવેલી છે, બરાબર, એ પોતે ઉછીની મૂડી મેળવી શકે છે। જો હજી કહું છું આ બધી સત્તા એને ભોગવવાની છે, પણ એને જાણ કરવી પડે। ક્યાં જાણ કરવી પડે? તો કે એને સામાન્ય સભામાં ઠરાવ પસાર કરીને આ સત્તા મેળવે। હવે એને એમ વિચારે કે હાલો ભાઈ મારે નાણા ઉછીના મેળવા છે, મનનો મોરલો નથી, હજી કહું સંચાલક છે બધી સત્તાએ મળેલી છે, પણ હા મનનો મોરલો નથી, એને બધાની મંજૂરી મેળવવી પડે। નહીં જેવા આપણા મોદી સાહેબ છે ભાઈ, એને બધી સત્તા મળેલી છે, છતાં પણ એને સંસદની અંદર બિલ પસાર કરવું પડે છે, સંમતિ મેળવી પડે છે બધા સાંસદ સભ્યોની, બરાબર, એ લોકો બહુમતી મળે તો બિલ પાસ થાય, નકર બિલ ન્યાય પાસ નથી થતું, સમજાય છે? તો એવી રીતે આ કંપનીની અંદર પણ આવા કોઈ પણ કાર્ય કરવા માટે સંચાલકને સત્તા મળી છે, પણ એને સામાન્ય સભામાં મંજૂરી મેળવવી પડે। તો આ રીતના નાણાં ઉછીના જો કદાચ એને જરૂર પડી કંપનીને, તો કંપની વતી પોતે નાણાં ઉછીના મેળવી શકે છે, લોન લઈ શકે છે, ડિબેન્ચર બહાર પાડી શકે છે, બરાબર, ઉછીની મૂડી જે કઈ છે તે મેળવી શકે છે। ચાલો, એટલે એના પછી આપણે લઈએ છઠ્ઠો મુદ્દો, બીજું સત્તા કઈ છે સંચાલકને? તો કે કંપનીના નાણાંનું રોકાણ કરવું, નાણાંનું રોકાણ કરી શકે બીજી કોઈ પણ જગ્યાએ, એ કોઈ પણ જગ્યાએ હો, નાણાંનું રોકાણ કરવું। હવે કંપની પાસે બહુ નફો કરે છે, મૂડી પડી રહી છે, મૂડી પડે બે ડબલ ન થાય, થાય મૂડી એની પાસે પડી રહેતી હોય, નફો પડ્યો હોય તો નફો પડે, અનામત બહુ બધી છે, તો પડી પડી કઈ ડબલ નથી થવાની, એને ક્યાંક જગ્યાએ તમે રોકાણ કરો તો એમાંથી તમને વળતર મળી રહેતું હોય। તો એટલા માટે જો શ્રેષ્ઠ સંચાલક હોય, મગજ સારો વાપરતો હોય, તો એની પાસે પડેલા નાણાંનું અન્ય જગ્યાએ શું કરી શકે છે? રોકાણ કરી શકે છે, કોઈ પણ જગ્યાએ, સરકારી જામીનગીરીમાં રોકાણ કરે કે ખાનગી જામીનગીરીમાં રોકાણ કરે, ગમે તે જગ્યાએ એને રોકાણ કરવું હોય તો રોકાણ કરી શકે, એના આઈડિયા પ્રમાણે રોકાણ કરશે, બરાબર। તો નાણાંનું રોકાણ કરવું આવી સત્તા કોને છે? સંચાલકને છે। ચાલો, એના પછી 7મી સત્તા આપણે જોઈએ, વચગાળાનું ડિવિડન્ડ જાહેર કરવું। હવે આ વિશે તમે ભણી જ ગયા છો, વચગાળાનું ડિવિડન્ડ જાહેર કરી શકે। મોસ્ટ ઓફ કંપની વાર્ષિક ડિવિડન્ડ આપતી હોય, મોસ્ટ ઓફ કંપની કેટલું ડિવિડન્ડ, કયું ડિવિડન્ડ આપે છે? તો કે વાર્ષિક ડિવિડન્ડ। આપણે ડિવિડન્ડના બે પ્રકાર શીખ્યા છીએ, આ ભણી જ ગયા છો તમે પહેલા ચેપ્ટરની અંદર, યાદ કરો, યાદ છે? ઓકે, ચાલો, વચગાળાનું ડિવિડન્ડ, આપણે ડિવિડન્ડના બે પ્રકાર જોયા હતા, જેમાં વાર્ષિક ડિવિડન્ડ એક આવે અને એક બીજો એક આવે વચગાળાનું ડિવિડન્ડ, જેને અર્ધવાર્ષિક ડિવિડન્ડ પણ કહેવામાં આવે। મોસ્ટ ઓફ કંપની વાર્ષિક ડિવિડન્ડ જ આપતી હોય, જો નફો કર્યો હોય તો, અને ડિવિડન્ડની ફાળવણી કરતી હોય, બરાબર, નફો કર્યો હોય એનામાંથી અમુક અનામત સ્વરૂપે મૂડીને રાખતા હોય, ને ત્યાર પછી જો નફો વધે તો પછી શેર હોલ્ડરો વચ્ચે વહેંચી દેતા હોય, અને ડિવિડન્ડ કોને આપવામાં આવે? તો કે શેર હોલ્ડરોને,
ઇક્વિટી શેરહોલ્ડર અને પ્રેફરન્સ શેરહોલ્ડર. પહેલા પ્રેફરન્સને મળે પછી ઇક્વિટી શેરહોલ્ડરને મળે. આ બધું આપણે શીખી ગયા છીએ પહેલા ચેપ્ટરની અંદર, પાછું રિપીટ કરાવું છું ખાલી. બરાબર, તો વચગાળાનું ડિવિડન્ડ એટલે કે અર્ધવાર્ષિક ડિવિડન્ડ, છ માસિક ડિવિડન્ડ. હવે ક્યારેક એવું બનતું હોય, મોસ્ટ ઓફ કંપની વાર્ષિક ડિવિડન્ડ જ આપતી હોય, પણ વચગાળાનું ડિવિડન્ડ ક્યારે આપતી હોય, જ્યારે કંપનીએ મોટા પ્રમાણમાં નફો કર્યો હોય, ખૂબ જ નફો, પ્રગતિના પંથે ચાલી જાય છે કંપની એની. બરાબર, પ્રગતિના પંથે ચાલી જતી હોય, ખૂબ જ પ્રમાણમાં પોતે નફો કરે છે, ને સંચાલકને જો યોગ્ય લાગે, સંચાલકને આની સત્તા છે, યોગ્ય લાગે તો એ વચગાળાનું ડિવિડન્ડ, છ માસિક ડિવિડન્ડ, છ મહિના થયા છે ત્યાં એના શેરહોલ્ડરને શું આપે છે, ડિવિડન્ડ આપી શકે છે. તો આવી સત્તા કોને છે, તો કે સંચાલકને છે. યાદ રાખતા જાજો, સંચાલકોને કઈ કઈ સત્તા છે, તો શેર બહાર પાડી શકે, ફાળવણી કરી શકે, બરાબર, બીજું હપ્તા અને માંગણી કરી શકે, ત્રીજું જામીનગીરી બાબતે કાર્ય કરી શકે, પુનઃ ખરીદી કરી શકે, ભારતમાં કે ભારતની બહાર જામીનગીરી બહાર પાડી શકે, પાંચમું કંપની વતી નાણાં ઉછીના લઈ શકે છે જરૂર હોય તો, છઠ્ઠું નાણાંનું ગમે તે જગ્યાએ રોકાણ કરી શકે છે, સાતમું ડિવિડન્ડ આપણે સંચાલકો જાહેર કરે, પણ જો વચગાળાનું ડિવિડન્ડ જાહેર કરવું હોય તો સંચાલક જાહેર કરી શકે છે, ગમે તેમ કામ કરી શકે, પણ સામાન્ય સભામાં ઠરાવ પસાર કરવાનો, આમનામ કઈ નહીં કામ કરવાનું. હાલો, એના પછી હવે આપણે લઈએ આઠમું. આઠમી સત્તા આપેલી છે સંચાલકોને કઈ, તો જો આઈપીસી જોવાનું કે કંપનીએ કમાયેલા નફા ઉપર ડિવિડન્ડની ગણતરી કરવી. હવે જો પાછો નવો શબ્દ આવ્યો, ડિવિડન્ડને લગતું જ કામ છે, ડિવિડન્ડની ગણતરી કરવી. કોણ કરે ડિવિડન્ડની ગણતરી કરી શકે, તો કે સંચાલક. કેટલું ડિવિડન્ડ આપવું ભાઈ, બરાબર, ડિવિડન્ડ કેટલું આપવું, કેટલા ટકા ડિવિડન્ડ આપવું, કેટલા ટકા આપવું, આ ટકાની ગણતરી કોણ કરે છે, સંચાલક. બરાબર, એને જે કાંઈ વાર્ષિક નફો થયો છે, એનો ચોખ્ખો નફો જે કઈ હોય, એ નફામાંથી સૌથી પહેલા તો એ પોતે જે કરવેરા છે, કરવેરા બાદ કરે છે, કરવેરા બાદ કરે ને એટલે જે નફો વધે ને, આવું આપણે ભણી ગયા છીએ પેલા ચેપ્ટરમાં. એને જેટલો નફો કંપનીએ કર્યો છે, એ નફામાંથી કરવેરા બાદ કરી નાખે, પછી જે નફો વધે એને કયો નફો કહેવાય, શીખી ગયા છીએ આપણે, વહેંચણી પાત્ર નફો. યાદ છે શું કહેવામાં આવે ને, વહેંચણી પાત્ર નફો. હવે વહેંચણી પાત્ર નફો છે, એમાંથી પાછી કેટલીક અનામતની જોગવાઈ પણ કરી શકે છે. વહેંચણી પાત્ર નફો એને જે છે, બરાબર, એમાંથી પાછી શું કરે છે, તો કે ભવિષ્યમાં કદાચ કંપનીને જરૂર પડે તો પેલા ગામ પા માંગવા ન જવા પડે, ઘરના હોય ને એના પેલા હાશવી મૂકી રખાય, બરોબર, પછી ત્યાં ઉછીના નાણાં લેવા માટે ધોળવું પડે. એના કરતા બેટર છે કે અનામત સ્વરૂપે અમુક રકમ રાખી મૂકે, અને ત્યાર પછી હજી જો નફો વધશે તો શું કરશે, શેર હોલ્ડરોને વેચી દેશે, જેને આપણે ડિવિડન્ડ કહીએ છીએ. બરાબર, તો ડિવિડન્ડ જ્યારે એને કહેવામાં આવે, તો આવું ડિવિડન્ડની ગણતરી કોણ કરે છે, તો કે સંચાલક. બરાબર, કેટલા ટકા આપણે ડિવિડન્ડ આપવું, એ ટકાની ગણતરી કોણ કરે, ડિવિડન્ડની ગણતરી, તો કે સંચાલકને આની સત્તા છે. બીજા કોઈને માખી મારતા નથી, બીજા કોઈને પોતાનું ફાળો આપતા નથી. રેડી, તો આવી રીતે ડિવિડન્ડની ગણતરી કરવી, ગણતરી કોણ કરે છે, અને ગણતરી કરીને પણ પાછું આપણે જોઈએ, એની અંદર પણ શીખાતા યાદ હોય તો, ગણતરી થઈ જાય, કેટલું ડિવિડન્ડની રકમ નક્કી થઈ જાય, ચાલો ભાઈ વાર્ષિક ડિવિડન્ડ હોય કે અર્ધવાર્ષિક ડિવિડન્ડ હોય, જે ડિવિડન્ડ હોય એની ગણતરી સંચાલકને સત્તા છે, પોતે કરી શકે, ચાલો ભાઈ એટલા ટકા ડિવિડન્ડ આ વર્ષે આપણે આપવાનું છે. બરાબર, હવે એમાંથી આવી ગણતરી પોતે કરી છે ડિવિડન્ડની, હવે એમાંથી કેટલા ટકા ડિવિડન્ડ આપણે આપવું એ સંચાલક નક્કી કરે છે. બરાબર, તો ડિવિડન્ડની ગણતરી કરવાનું કામ કોનું હોય છે, સંચાલકનું હોય છે. કમાયેલા નફા પર ડિવિડન્ડની ગણતરી કરી શકે સંચાલક. ચાલો, હવે ટોપિક સમજાઈ ગયો તો આગળનો મુદ્દો લઈએ. આગળનો મુદ્દો નવમું, વૈકલ્પિક ડિરેક્ટર્સ વધારાના ડિરેક્ટર્સને હંગામી ધોરણે નિમણૂક આપવી. ચાલો, પછીનો મુદ્દો આપણે શું લેવાનો છે, વૈકલ્પિક ડિરેક્ટર. વૈકલ્પિક ડિરેક્ટર, ડિરેક્ટર્સ જે લ્યો તે ડિરેક્ટર કે ડિરેક્ટર્સ, એક કરતા વધારે ડિરેક્ટર્સ, અથવા તો વધારાના ડિરેક્ટર. આ તમે ભણી ગયા છો, તમને યાદ છે, ક્યાં ભણ્યા છો, આ જ ચેપ્ટર ની અંદર ભણ્યા છો, યાદ છે, આજ જે ચાલે છે અત્યારે એ ચેપ્ટર ની અંદર જ તમે ભણ્યા છો. ક્યાં ભણ્યા, કયો મુદ્દો ભણ્યા, તો યાદ, હું તમને યાદ અપાવું કે ડિરેક્ટર્સના પ્રકાર, યાદ છે,
સંચાલકોના પ્રકાર, સંચાલકોના પ્રકારના પ્રકારમાં બે પ્રકાર આવતા હતા, વૈકલ્પિક ડિરેક્ટર અને વધારાના ડિરેક્ટર. તમને થોડુંક યાદ અપાવું, તમને ભણી જ ગયા છો. વૈકલ્પિક ડિરેક્ટર્સ અને વધારાના ડિરેક્ટર્સની નિમણૂક કરવાની હોય, આ બે ડિરેક્ટર એવા છે કે જેની કાયમી નિમણૂક નથી થતી. આ ડિરેક્ટરની નિમણૂક કેવી થાય છે? તો કે હંગામી ધોરણે થાય છે. હંગામી ધોરણ એટલે કે કામ ચલાવ ધોરણે, કાયમી નહીં. કામ છે ત્યાં સુધી, કામ ચલાવ ધોરણે એની નિમણૂક કરવામાં આવતી હોય. તો સૌથી પહેલા તો આપણે વૈકલ્પિક ડિરેક્ટર, હું તમને યાદ અપાવું, ભણી જ ગયા છો. વૈકલ્પિક ડિરેક્ટર એટલે એવો ડિરેક્ટર કે જેનું સંચાલક મંડળમાં આ ભાઈનો સમાવેશ ન થયો હોય, રહી ગયા હોય આ ભાઈ, જેની પાસે વિશિષ્ટ આવડત છે, વિશિષ્ટ જ્ઞાન છે, બરાબર. હવે એના વિશિષ્ટ જ્ઞાન અને આવડતની કંપનીને અત્યારે જરૂર છે, એ સંચાલકની અત્યારે કંપનીને જરૂર છે, બરાબર. અને પોતા આ આવા ડિરેક્ટર્સનો સમાવેશ સંચાલક મંડળમાં થયો નથી, રહી ગયો છે, અને એની પાસે વિશિષ્ટ જ્ઞાન છે, વિશિષ્ટ આવડત છે, અને એ ડિરેક્ટર્સની અત્યારે કંપનીને જરૂર હોય તો કામચલાઉ ધોરણે એની નિમણૂક કરવામાં આવતી હોય. તો જ્યારે કામચલાઉ ધોરણે એની નિમણૂક કરવામાં આવે કે ભાઈ અત્યારે કંપનીને જરૂર છે, તો જ્યારે એની આવી કામચલાઉ ધોરણે નિમણૂક કરવામાં આવે ને, ત્યારે એને કહેવામાં આવે વૈકલ્પિક ડિરેક્ટર્સ. જેની કાયમી નિમણૂક નથી થતી, કામચલાઉ ધોરણે એની નિમણૂક થાય છે, હંગામી ધોરણે નિમણૂક થાય છે. કામ પતી જાય પછી ભાઈને ટાટા બાય બાય સી, બરાબર. એટલે એ પ્રમાણે એને મહેનતાણું આપવામાં આવતું હોય, મફતમાં કોઈ પણ કામ નથી થતું. અહીંયા આવો પ્રકાર આપણે આગળ ભણી ગયા છીએ સંચાલકોના પ્રકારમાં. અને ત્યાર પછી વધારાના ડિરેક્ટર, વધારાના ડિરેક્ટર, આના વિશે પણ આપણે અગાઉ ભણી ગયા છીએ આ ચેપ્ટરની અંદર. વધારાના ડિરેક્ટર કોને કહેવામાં આવે? તો કે જ્યારે વધારાના ડિરેક્ટર એક જ મિનિટ, હો જરાક ભૂલ થઈ મારી. વૈકલ્પિક ડિરેક્ટર્સ છે ને, વૈકલ્પિક ડિરેક્ટર્સ, આ વધારાના ડિરેક્ટર મેં હમણાં જે સમજાવ્યું ને, એ વધારાના ડિરેક્ટર્સ. સેજ મારી મિસ્ટેક થઈ ગઈ, ધ્યાન આપજો. જો હમણાં મેં જે મુદ્દો સમજાવ્યો એ વધારાના ડિરેક્ટરનો મુદ્દો સમજાવ્યો, વૈકલ્પિક નહીં હોય, એને વધારાના ડિરેક્ટર કીધા. કયો મેં હમણાં મુદ્દો સમજાવ્યો? તો કે જ્યારે કામચલાઉ ધોરણે નિમણૂક કરી આપણે એની, જ્યારે વિશિષ્ટ જ્ઞાનની આવડતની જરૂર હતી, તો એ ડિરેક્ટર્સને આપણે કયા ડિરેક્ટર્સ કીધા? વધારાના ડિરેક્ટર. કે વધારાના ડિરેક્ટર મુદ્દો લીધો હતો, બરાબર, તો એને વધારાના ડિરેક્ટર કીધા. હવે આપણે વૈકલ્પિક ડિરેક્ટર લઈએ. વૈકલ્પિક ડિરેક્ટર કોને કહેવામાં આવે? તો કે વિકલ્પ સ્વરૂપે એને રાખવામાં આવ્યા હોય. આ ડિરેક્ટરની નિમણૂક આપણે ક્યારે કરી? જ્યારે આપણે કંપનીને વિશિષ્ટ જ્ઞાનની જરૂર હતી, કંપનીને અનુભવની જરૂર હતી, એવો ડિરેક્ટર કોઈ બાકી રહી ગયો છે, તો ત્યારે આપણે એની કામચલાઉ ધોરણે નિમણૂક કરી આ વધારાના ડિરેક્ટરની, બરાબર, કામચલાઉ ધોરણે નિમણૂક કરી. હવે વૈકલ્પિક ડિરેક્ટરની નિમણૂક પણ સંચાલક કરી શકે. હવે આની નિમણૂક ક્યારે કરે? આની નિમણૂક પણ કામચલાઉ ધોરણે જ થાય છે, કાયમી માટે નહીં, હંગામી ધોરણે જ થાય છે. હંગામી એટલે કે કામચલાઉ. ક્યારેક વૈકલ્પિક ડિરેક્ટરની આપણે નિમણૂક કરીએ, આ પણ આપણે પ્રકારની અંદર શીખાતા. તો કે જ્યારે એવું બનતું હોય કે ક્યારેક કોઈક સંચાલક ભારતની બહાર ગયો છે, બરાબર, ક્યારેક કોઈક સંચાલક ક્યાં ગયો છે? ભારતની બહાર. અને કેટલા સમયગાળા માટે? તો કે 3 માસ કે તેથી વધારે સમયગાળા માટે ભારતની બહાર ગયો છે. તો ભારતની કંપનીની અંદર પોતે જે સભાઓ યોજાતી હોય, નિર્ણયો લેવાના હોય, કામકાજ કરવાનું હોય, તેમાં હાજરી નથી આપી શકતો. એવું કોઈ કારણ છે કે એને 3 માસ કરતા વધારે સમય માટે ભારતની બહાર રહેવાનું થયું છે, બરાબર. તો એવા સમયગાળા દરમિયાન જ્યાં સુધી ભાઈ આવતા નથી ત્યાં સુધી થોડાક સમય માટે કામચલાઉ ધોરણે જે ડિરેક્ટરની નિમણૂક કરે ને, એને વૈકલ્પિક ડિરેક્ટર કહેવામાં આવે. આ પ્રકાર વિશે યાદ છે કે યાદ નથી? આપણે આગળ ભણી જ ગયા છીએ, રેડી. તો ત્યારે આવા બે ડિરેક્ટરની નિમણૂક કોણ કરી શકે છે? તો કે બાકીનું જે સંચાલક મંડળ છે, સંચાલકો છે, એ લોકો આવી રીતના આવા ડિરેક્ટરની નિમણૂક કરી શકે છે. બે ડિરેક્ટર કામચલાઉ ધોરણે જ કામ કરે છે. આની નિમણૂક ક્યારે કરી? જ્યારે વિશિષ્ટ જ્ઞાનની જરૂર હતી ત્યારે, બરાબર. એની કોઈ આવડત નહીં, એવા સંચાલકો છે જેની પાસે વિશિષ્ટ જ્ઞાન આવડત છે, બહોળો અનુભવ છે, તો એવા સમયગાળા દરમિયાન આપણે આની નિમણૂક કરીએ છીએ વધારાના ડિરેક્ટરની. જ્યારે વૈકલ્પિક ડિરેક્ટરની નિમણૂક એનો કોઈ સંચાલક ભારતની બહાર 3 માસ કરતા વધારે સમયગાળા માટે ગયો હોય, ત્યારે આપણે વૈકલ્પિક ડિરેક્ટરની નિમણૂક કરીએ છીએ એના વિકલ્પ સ્વરૂપે. નામ એવું કામ, વિકલ્પ સ્વરૂપે એના હાથમાં પોતે બાર કે કાઢી જ નાખવાનું,
એ બહાર ગયો છે કામથી, બરાબર? તો એના અથવામાં આપણે કોઈ ડિરેક્ટરની નિમણૂક કરીએ તો એને વૈકલ્પિક ડિરેક્ટર્સ કહેવામાં આવે છે. આપણે આગળ ભણી જ ગયા છીએ, પાછું આપણે તમને યાદ અપાયું. ઓકે, તો આવી રીતના આ ડિરેક્ટર્સની નિમણૂક કોણ કરી શકે છે, આવી કોને સત્તા છે? તો કે સંચાલકને. ચાલો એના પછી હવે આપણે લઈએ કેટલામો મુદ્દો, એવા દસમો. ચાલો દસમો મુદ્દો, લોન મંજૂર કરવી અથવા પ્રત્યાભૂતિ એટલે કે ગેરંટી આપવી અથવા તો લોન સંબંધમાં જામીનગીરી પૂરી પાડવી. લોન મંજૂર કરાવવાની હોય તો એ કામ કોણ કરી શકે છે? સંચાલક. ઇન શોર્ટ એકદમ સહેલું છે, લોન મંજૂર કરાવવાની હોય, ક્યાંથી લોન મેળવવી હોય તો લોન મંજૂર કરાવવાની અથવા તો લોન સંબંધિત જામીનગીરી પૂરી પાડવી. હવે લોન ના અથવામાં કઈ જામીનગીરી મૂકવાની થઈ હોય, બરોબર, ઘણી બેંકો એવી છે લોન આપે છે તો લોનના બદલામાં તમારી પાસે કઈક જામીનગીરી લે છે લોકો, આમ નામ લોન નથી આપતા, જેમ કે કઈક તમારે ગીરવે મૂકવું પડતું હોય. તમે છે ઘર ઉપર લોન લ્યો છો તો તમે ઘરના દસ્તાવેજો ગીરવે ત્યાં મૂકો છો, કદાચ તમે લોન ન ભરો તો તમારું મકાન લોકો લઈ લે છે, બરાબર? તો એ પ્રમાણે લોન મંજૂર કરવી એટલે લોન અંગેનું કામ, ટૂંકમાં લખું છું, લોન અંગેનું કાર્ય અથવા તો નિર્ણય, બરાબર, સંચાલકને સત્તા છે અને જામીનગીરી એના માટે પૂરી પાડે છે કે કઈ જામીનગીરી આપણે લોન માટે મૂકવી. ચાલો એના પછી અગિયારમું લઈએ, અગિયારમી સત્તા, નાણાકીય નિવેદન આપવું અને બોર્ડના અહેવાલને મંજૂરી આપવી. ચાલો નાણાકીય નિવેદન એટલે શું? નાણાકીય નિવેદન, નાણાકીય નિવેદન આપે છે પોતે. નાણાકીય નિવેદન એટલે શું? તો કે એકાઉન્ટ ની અંદર તમે ભણો છો, વર્ષ પૂરું થાય એટલે બધા તમે સરવૈયા તૈયાર કરો છો, વાર્ષિકી હિસાબો આપણે જેને કહીએ, વાર્ષિકી હિસાબો તૈયાર કરાવડાવે અને વાર્ષિકી હિસાબો આપણે ખબર કંપની રજિસ્ટ્રાર ને તમારે રજૂ કરવા પડે, શેર હોલ્ડરો સમક્ષ તમારે રજૂ કરવા પડે, તો એ અંગેનું નિવેદન કોણ આપે છે? સંચાલક આપે છે, બરાબર. બોર્ડના અહેવાલને મંજૂર આપે, બોર્ડના અહેવાલને તમારે મંજૂર કરવાનો હોય, એ લોકોએ જે કઈ અહેવાલ તમને આપ્યો છે, રિપોર્ટ આપ્યો છે, અહેવાલ મીન્સ કે રિપોર્ટ આપ્યો છે તો એને મંજૂરી આપવી. એટલે કે નાણાકીય નિવેદન પોતે આપી શકે જે જગ્યાએ એને નાણાકીય નિવેદન એટલે કે વાર્ષિક હિસાબો આપવાના હોય, વાર્ષિક હિસાબો જે કંપનીના તૈયાર થયા છે, બરાબર, પાકું સર્વૈયું આપણે તૈયાર કર્યું છે, વર્ષના અંતે ઓડિટ કરાયું છે કંપનીનું, તો ઓડિટના અહેવાલો જે કઈ છે સમગ્ર સમક્ષ રજૂઆત કરવી. આ કામ કોણ કરી શકે? રજૂઆતનું કામ કોણ કરી શકે? તો કે સંચાલક, એને સત્તા છે. ઇન શોર્ટ આવું ગયેલું. એના પછી બારમું, કંપનીનો ધંધો વિસ્તારવો એટલે કંપનીનું વિસ્તરણ કરવું. કંપનીનો ધંધો શું છે? વિસ્તારવો. કંપનીનો ધંધો વિસ્તારવો, ભાઈ કેમ ધંધો વિસ્તારવો? એ વળે હું કંપનીનો વિકાસ કરવો. ઇન શોર્ટ એકદમ સહેલું, કંપનીનો વિકાસ થાય એ માટે સંચાલકોએ વિવિધ કાર્ય કરવા, વિવિધ યોજનાઓ બહાર પાડી, વિવિધ નીતિઓ બહાર પાડવી, આ બધું મગજ એને વાપરવાનું. આમે સંચાલકને કંપનીનું મગજ કહેવામાં આવે છે, બરાબર. તો કંપનીનો ધંધો કેમ વિકસે એવા બધા કાર્ય સંચાલકે કરવાના, એને સત્તા છે. ચાલો એના પછી તેરમી સત્તા આપણે જોઈએ, એકત્રીકરણ જોડાણ કે પુનઃરચનાને મંજૂરી આપવી. હવે જો એકત્રીકરણ, એકત્રીકરણ ત્યાર પછી આપણે જોઈએ જોડાણ, અને ત્યાર પછી જોઈએ પુનઃ રચના ને મંજૂરી આપવી. એટલે હું એ આ ત્રણેય શબ્દો અલગ છે, એકત્રીકરણ જોડાણ અને પુનઃરચના ત્રણેય શબ્દ અલગ છે. હવે એકત્રીકરણ કોને કહેવામાં આવે? જો એકત્રીકરણ એટલે કે જ્યારે બે કોઈ કંપની ભેગી થાય, એટલે કે કોઈ એક કંપની બીજી કંપનીને ખરીદે લે છે. જેમ કે હું તમને ઉદાહરણ આપું, ફેસબુક એ વોટ્સએપ ને ખરીદી લીધું. ફેસબુક કંપની છે અને વોટ્સએપને શું કરી લીધી? ખરીદી લીધી. આ એને કહેવામાં આવે એકત્રીકરણ, એટલે ફેસબુક અને વોટ્સએપનું એકત્રીકરણ થયું, બરાબર. બીજું કઈ તમને ઉદાહરણ આપું, જેમ કે હીરો અને હોન્ડા કંપની હતી, યાદ છે? હીરો અને હોન્ડા, અત્યારે તો નામ આપણે બદલાઈ ગયું, અત્યારે તો હીરો એક જ નામ થઈ ગયું છે, પેલા હીરો અને હોન્ડા કંપની હતી. જેમ કે હીરો કંપની હતી ભારતની કંપની હતી અને હોન્ડા કંપની હતી જાપાનની કંપની હતી. એક સમય એવો હતો કે બે કંપનીનું જોડાણ થયું હતું, યાદ છે આ વસ્તુ? એક સમય એવો હતો કે હીરો અને હોન્ડા બે અલગ અલગ કંપની છે, હીરો છે ભારતની કંપની છે અને હોન્ડા છે
जापानी कंपनी छे। हवे बे कंपनीए भेगा मळीने एने कार्यवाही चालू करी ने पछी एनुं नाम पड्युं तो हीरो होंडा। तो आने शुं कहेवामां आव्युं? एकत्रीकरण। समझाई छे? तो आने एकत्रीकरण कहेवामां आवे। जोड़ाण एटले के बे कोई कंपनी भेगी थाय, आ एकत्रीकरण एक थई गई। जोड़ाण एटले बे कंपनी भेगा मळीने कोई कंपनीए बीजी कंपनीने खरीदी लीधी होय, खरीदी लीधी होय, पछी एक ज कंपनी बनी होय। ओली तो बे कंपनी भेगी थई हती, बे भेगा मळीने एनुं नामकरण थयुं हतुं, हीरो अने होंडा, हीरो होंडा थई गई। जोड़ाण एटले कोई कंपनीए बीजी कंपनीने खरीदी लीधी होय, जोड़ाण थई गयुं होय एनुं, बराबर। बे कंपनी भेगी मळीने एक ज कंपनी बनी होय એને કહેવામાં આવે જોડાણ। પછી એને જે મેઈન કંપનીનું નામ મેળવું હોય, અને પુનઃરચના, પુનઃરચના એટલે ધારો કે કોઈ એક કંપની છે, પછી કંપનીના નામમાં ફેરફાર કરવો હોય, એને કહેવાય પુનઃરચના। આખે આખું ફરી નામ, નામકરણ થયું હોય, એનું નામ નવું આવ્યું હોય, એને કહેવામાં આવે પુનઃરચના। ખ્યાલ આવે છે? તો ત્રણેય શબ્દ અલગ છે, તો એને મંજૂરી આપવાનું કાર્ય કોણ કરે છે? સંચાલક એનું કામ કરે છે, બરાબર। સંચાલકને એવી સત્તા છે કે આવી રીતના એકત્રીકરણ, જોડાણ કે પુનઃરચના જે કાંઈ હોય તે કાર્ય કરવાની સત્તા સંચાલકને હોય છે। ચાલો એના પછી 14મો મુદ્દો આપણે જોઈએ। ક્યાં ગયો? અહીંયા રહ્યો। કોઈ કંપની લેવી અથવા બીજી કંપની પર અંકુશ સ્થાપિત કરવો। કોઈ કંપની લેવી હોય, લઈ લેવી હોય, આખે આખી ખરીદી લેવી હોય, તો કંપની લેવી અથવા બીજી કંપની ઉપર અંકુશ સ્થાપિત કરવો, બીજી કંપની ઉપર પોતાનો કંટ્રોલ રાખવો હોય, કંપનીને ખરીદી લેવી હોય, બીજી કંપની ઉપર પોતાને, આપણે ખબર એક વસ્તુ ભણ્યા હતા, કઈ કંપની ભણ્યા હતા, એક એવું નામ આપણે ભણ્યા હતા, શાસક કંપની અને ગૌણ કંપની, યાદ છે આ વસ્તુ? શાસક કંપની અને ગૌણ કંપની, એના જેવું કામ છે અહીંયા। કે કોઈ કંપની લેવી અથવા જે મેઇન કંપની છે અને બીજી એની શાખા કંપની હોય એને કહેવામાં આવે, તો એના ઉપર અંકુશ કોનો હોય? મેઇન શાસક કંપનીનો હોય, બરાબર। તો આવી રીતના કોઈ કંપની લેવી હોય અથવા તો બીજી કંપની ઉપર અંકુશ સ્થાપિત કરવો હોય તો પણ એ કામ કરી શકે છે, એને સત્તા છે, બરાબર। કંપની લેવી, નવી કોઈ કંપની ખરીદી લેવી હોય આખી આખી, અથવા તો બીજી કંપની ઉપર અંકુશ સ્થાપવો હોય તો પણ એવી સત્તા કોને છે? સંચાલકોને છે। ચાલો એના પછી 15મો મુદ્દો જોઈએ, 15મો અને છેલ્લી સત્તા। કોઈ અન્ય વિષય જેનો ઉલ્લેખ કરવામાં આવેલો હોય, એવો કોઈ અન્ય વિષય કે જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય નિયમન પત્ર ની અંદર, તો એ સત્તા એને મળે છે, બરાબર। અન્ય કોઈ એવો બીજો જ નવો વિષય આપ્યો હોય કે આવું કાર્ય સંચાલક કરી શકશે, આવું નિયમન પત્રમાં જોગવાઈ નક્કી કરી હોય, સત્તા આપી હોય, અન્ય કોઈ વિષય જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તો પણ એવી એને સત્તા મળે છે। એટલે હું લખી દઉં, અન્ય વિષય અંગેની સત્તા, નવો જ કોઈ વિષય ફાળવવામાં આવ્યો હોય તો પણ એનો સત્તા ભોગવી શકે છે। ચાલો હવે આપણે આખો બીજો લેવાનો છે પ્રકાર, ખાસ ઠરાવ પસાર કરીને મંજૂરી મેળવવી પડે, ખાસ ઠરાવ દ્વારા મળેલી સત્તા। અમુક એવા કામ હોય કે આ કામ કરવા માટે એને સામાન્ય સભામાં ખાસ ઠરાવ પસાર કરવો પડે, ખાસ ઠરાવ પસાર કરે તો એને શું મળે? સત્તા મળે, બરાબર। એક જ મિનિટ છોકરાઓ, એમાંથી એમ લખાઈ ગયું છે, ખાસ ઠરાવ દ્વારા જે એને સત્તા મળી છે તે, એવું કામ કરવા માટે એને સામાન્ય સભાની અંદર ખાસ ઠરાવ પસાર કરીને મંજૂરી મેળવવી પડે, બરાબર। તો એવા કઈ એવી સત્તા મળેલી છે કે જેને ખાસ ઠરાવ દ્વારા મળે છે? તો સૌથી પહેલું, સમગ્ર એકમનું વેચાણ કરવું હોય, સમગ્ર એકમનું વેચાણ કરવું હોય, વેચાણ એમ વેચી નાખ્યું હોય કંપનીને, વેચાણ કરવું હોય આખા એકમનું, અથવા તો વધારાના એકમનું વેચાણ કરવું, એની પાસે બીજી કોઈ એવી શાખા છે એનું વેચાણ કરી નાખવું હોય, તો વેચાણ કરવા માટે હા મનનો મોરલો નથી, એને સત્તા આમનું ન મળી શકે, બરાબર। કે હાલો ભાઈ સંચાલકો ભેગા મળી નિર્ણય લઈ લીધો કે આપણે કંપનીને વેચી નાખવી છે, તો એ લોકો નહીં, એને ખાસ ઠરાવ પસાર કરવો પડે સામાન્ય સભાની અંદર, તો આખા એકમને પોતે વેચી શકે છે, બરાબર। સમગ્ર એકમનું વેચાણ કરવું હોય, જેમ કે હમણાં જ મેં તમને એક ઉદાહરણ આપ્યું હતું કે ફેસબુકે વોટ્સએપને ખરીદી લીધું હતું, બરાબર। તો વોટ્સએપ વાળાએ શું કર્યું હશે? વોટ્સએપના જે સંચાલકો છે ભેગા મળીને એને સામાન્ય સભાની અંદર ખાસ ઠરાવ પસાર કરીને મંજૂરી મેળવી છે કે આપણે ફેસબુકને વેચાણ કરી દેવું છે, રેડી। તો આ પ્રમાણે સમગ્ર એકમનું વેચાણ કરવું હોય તો વેચાણ કરવા માટેની સત્તા એને છે, પણ ઠરાવ પસાર કરીને સત્તા ભોગવે છે। ચાલો એના પછી બીજો આપણે સત્તા લઈએ, કંપનીને ભાડા પેટે આપવી હોય, ભાડે આપી દેવી હોય, કંપનીને
ભાડા પેટે આપવી હોય, સાવ સિમ્પલ, ભાડા પેટે ભાડે આપવી હોય કંપનીને, તો પણ એને ખાસ ઠરાવ પસાર કરવો પડે. ચાલો એના પછી ત્રીજું જોઈએ. કંપનીએ અન્ય કોઈ પણ કંપની સાથે જોડાણ કર્યું હોય અથવા તો એકત્રીકરણ કરવાથી મળેલી વળતરની રકમનું ટ્રસ્ટની જામીનગીરીમાં રોકાણ કરવું હોય. હવે અન્ય કંપની સાથે જોડાણ કરવું હોય, કોઈ કંપની અને બીજી કંપની બે ભેગી થઈ ગઈ હોય, બરાબર, તો ભેગી કરવા માંગતા હોય તો જેના કારણે એને કઈક રકમ મળી હોય, વળતરની રકમ મળી હોય, અને આવી રકમની જામીનગીરીમાં રોકાણ કરવું હોય, રોકાણ જામીનગીરીમાં કરવું હોય, બરાબર, કોઈ કંપનીએ આપણી કંપનીને ખરીદી લીધી હોય અથવા તો એનું જોડાણ થઈ ગયું હોય અથવા તો એકત્રીકરણ થયું હોય, તો જેના કારણે એને કઈ વળતરની રકમ મળી હોય, તો આવી વળતરની રકમ એને કઈ જગ્યાએ રોકાણ કરવું હોય, તો રોકાણ કરવા માટે પણ એને શું કરવું પડે, મંજૂરી મેળવવી પડે. ચાલો એના પછીનો મુદ્દો આપણે જોઈએ, ચોથી સત્તા. કંપનીને ધંધામાં ધંધાના સંદર્ભમાં પોતાના ભરપાઈ થયેલી શેર મૂડી અને મુક્ત અનામતોના કુલ સરવાળાથી વધારે રકમ ઉછીની લેવાની હોય, રકમ ટૂંકમાં હું તમને લખું કે અનામતો કરતા વધારે રકમ ઉછીની લેવી હોય, કંપનીની બધી મિલકતો ભેગી કરવો, જેટલી શેર મૂડી દ્વારા એને રકમ ભેગી કરી છે, ધારો કે 1 કરોડ રૂપિયાના શેર બહાર પાડ્યા છે, બરાબર, એની પાસે 1 કરોડ રૂપિયાની શેર મૂડી છે, એની પાસે 50 લાખ જેટલું અનામત ભંડોળ પડ્યું છે, આ બધું ભેગું કરીને તો કે કેટલું ભંડોળ થયું, તો કે 1 કરોડ અને 50 લાખ જેટલું કામ થયું એની પાસે, 1 કરોડ અને 50 લાખ ટોટલ એટલું ભંડોળ એનું થયું છે, બધી અનામતો ભેગી કરી નાખી, સામાન્ય અનામત ભેગી કરી નાખી, જેટલી અનામતો કંપનીની અંદર, બધી અનામત ભેગી કરી, બધી મિલકતો ભેગી કરી, બધી રોકડ સિલકતી બધું ભેગું કરી નાખ્યું, શેર મૂડી દ્વારા એને મૂડી કરી ભેગી મેળવી હતી, બધું ભેગું કરી નાખ્યું, ટોટલ એટલી એની પાસે હોય 1 કરોડ ને 50 લાખ, ટોટલ સરવાળો કેટલો થયો, 1 કરોડ ને 50 લાખ એટલી મૂડી થઈ કંપનીની ટોટલ મૂડી, એની કરતા એને વધારે રકમ ઉછીની મેળવવી હોય, 1 કરોડ ને 50 લાખ કરતા, ઉદાહરણ તમને આપું, ધારો કે 2 કરોડ રૂપિયાને એને ઉછીની મૂડી મેળવવી હોય, એની પાસે ટોટલ તો 1 કરોડ ને 50 લાખ રૂપિયાનું જ ટોટલ બધું ભેગું કર્યું, તો 1 કરોડ ને 50 લાખ રૂપિયા થયા હતા, ધારો કે એને 2 કરોડ રૂપિયાનું ઉછીનું નાણું મેળવવું છે, ડિબેન્ચર દ્વારા ઉછીનું નાણું મેળવવું છે, કે કોઈ કોઈ પાસેથી ઉછીના પૈસા મેળવવા છે, લોન સ્વરૂપે એને નાણાં મેળવવા છે, બધી રકમ ઉછીની કોઈ પણ રીતે એને નાણાં મેળવવા છે, તો એને શું કરવું પડે, ન્યા ખાસ ઠરાવ પસાર કરીને પછી મંજૂરી મેળવવી પડે, સમજાય છે. આવી રીતના એની ટોટલ અનામતો કરતા વધારે રકમ ઉછીની મેળવવી હોય તો પણ એને શું કરવું પડે છે, તો પણ એને સામાન્ય સભામાં ખાસ ઠરાવ પસાર કરીને પોતે આ કામ કરી શકે છે, એટલે આવી એને સત્તા છે. ચાલો એના પછી પાંચમી સત્તા આપણે જોઈએ અને છેલ્લી. કોઈ સંચાલક પાસેથી બાકી લેણી રકમની વસૂલાત માફ કરવાની હોય કે તેની ચુકવણી માટે વધુ સમય આપવો હોય, હવે કોઈ સંચાલકને ઉછીના પૈસા આપ્યા છે, કોઈ આ ધારો કે 7 સંચાલકો હતા, એમાંથી 7 સંચાલકમાંથી કોઈ એક સંચાલક એવો હતો કે જેણે કંપની પાસેથી રકમ લેવાની હતી, લેણી રકમ લેવાની હોય, બરાબર, સોરી, કંપની પાસેથી, કંપનીએ એની પાસેથી રકમ લેવાની હોય, ધારો કે 7 સંચાલકમાંથી કોઈ એક સંચાલક એવો છે કે જેણે કંપની પાસે પૈસા લીધા સૂચીના, ધારો કે 50,000 રૂપિયા લીધા છે કંપની પાસેથી, કે ભાઈ મારે જરૂર હતી તો મેં કંપની પાસેથી 50 લાખ રૂપિયા લીધા ઉછીના, સમય થાય એટલે હું પાછા આપી દઈશ. હવે આવી વસૂલાત જો કદાચ માફ કરવી હોય કે હાલો ભાઈ 50,000 આપણી પાસે એમ ભાઈ નથી લેવા, આવી વસૂલાત માફ કરવી હોય કે સમય આપવો હોય કે હાલો ભાઈ 5 વર્ષ પછી એને પૈસા આપવાના હતા 50,000, કે અઠવાડિયા પછી 50,000 રૂપિયા આપવાના હતા, તો એ હાલો ભાઈ 50,000 નથી લેવા, માફ કરી દેવા છે, તો પણ એ બધા સંચાલકો ભેગા મળી નક્કી નહીં કરે, ખાસ ઠરાવ પસાર કરવો પડશે, અથવા તો એવું કે 50,000 એને અઠવાડિયા પછી પાછા આપવાના હતા, અઠવાડિયા પછી નહીં, મહિના દિવસનો સમય આપો ને ભાઈ બિચારા, રેડી, તો આવું કામ કરવું હોય
तो પણ શું કરવું પડે એને ન્યા ખાસ ઠરાવ પસાર કરવો પડે છે ઓકે તો આ એટલી સત્તા થઈ ખાસ ઠરાવ દ્વારા મળતી સત્તા હવે આપણે લેવાનું છે સંચાલકોને આવેદન પત્ર દ્વારા મળતી સત્તા આવેદન પત્ર દ્વારા મળતી સત્તા એકદમ સહેલું છે કાઈ નવીન કાઈ છે નહીં એમાં કેવું છે તો કે આવેદન પત્ર કેવું છે તો કે કંપનીનો મેમોરેન્ડમ ઓફ એસોસિએશન જેની અંદર કંપનીનું બંધારણ દર્શાવતું પત્રક આની અંદર કંપનીના કોઈ પણ કાર્ય કરવાના હોય આની અંદર જોગવાઈ સ્વરૂપે દર્શાવેલા છે બરાબર શેર બહાર પાડવા હોય કઈ રીતે બહાર પાડવા હોય કેટલા સમયમાં આપણે નાણાં મેળવવાના છે કેટલા પ્રકારના કઈ પ્રકારના શેર બહાર પાડવાના છે આ કોઈ પણ શેરને લગતા બાબતો હોય સંચાલકોને લગતી બાબતો હોય કે કોઈ પણ બાબતો હોય એ આવેદન પત્રમાં દર્શાવેલી હોય બરાબર તો આવેદન પત્ર દ્વારા કેટલી સત્તા અને માર્ગદર્શન આપણને મળી રહેતું હોય છે સંચાલકોને आ सत्ताओनी उपरवट जईने कोई कार्य करी शकतुं नथी संचालक ने एज कार्य करवानुं छे जे आवेदन पत्र मां दर्शावेलुं होय एनाथी बार जईने एक पण कार्य करी शकतो नथी अने कदाच जो करे आवेदन पत्र मां दर्शावेलुं नथी छतां पण एणे एवुं कार्य कर्युं तो एना माटे जे संचालक व्यक्तिगत रीते जवाबदार ठरे छे समजाय छे एटले आवेदन पत्र मां मळती सत्ता એને ભોગવવાની છે એનાથી ઉપર જઈને એક પાંચિયા ભારનું કામ કરવાનું છે નહીં જો પાંચિયા ભારનું કામ કરશે તો એના માટે ખુદ સંચાલક શું બને છે જવાબદાર બને છે બીજું આમાં કાંઈ નવીન છે નહીં મુદ્દામાં જો અહીંયા કીધું કે આવેદન પત્રમાં આ સત્તાની ઉપરવટ જઈને કાર્ય કરી શકતો નથી સંચાલક આવેદન પત્રમાં જણાવેલ કાર્યોની ઉપરવટ જઈને જો સંચાલક કાર્ય કરી નાખે તો એને સત્તા બહારનું કાર્ય તરીકે ગણવામાં આવે છે જો આવી રીતના એને એમાં દર્શાવ્યું ન હોય અને એ પ્રમાણે જો કામ કરી નાખે તો એને સત્તા બહારનું કામ કે સત્તા બહારનું કામ ભાઈ કર્યું છે અને અથવા તો કાર્યને કોઈ પણ રીતે સ્વીકાર્ય ગણવામાં આવતું નથી આ કામને માનવામાં જ નથી આવતું ખ્યાલ આવે છે ધારો કે આવેદન પત્રની અંદર દર્શાવેલું હોય કે હપ્તે હપ્તે શેર ના નાણાં મંગાવી શકશે અને એક સાથે જ રકમ મંગાવી લેવાની અને સંચાલકે આવું કાર્ય કર્યું હપ્તે હપ્તે શેરના નાણાં ઉઘરાવ્યા बराबर तो एना माटे जवाबदार कोण बने संचालको ए सत्ता बहार नु कार्य कर्यु एने तो आ कार्य ने स्वीकार्य गणवामां आवतुं नथी अने आवा कार्य माटे शेरधारकोनी सभामां पण सर्वानुमते ठराव पसार करीने बहाली आपी शकाती नथी आवा काम माटे तमे एवुं ई न करी शकता के आलो भाई सामान्य सभानी अंदर आपणे ठराव पसार करी दियो खास ठराव पसार करो अने मंजूरी मेळो एवुं काम ई न करी शकातुं आवेदन पत्रमां न होय एटले काम ज न करी शकातुं समजाय छे અને એવું કાર્ય કરે તો એને સત્તા બહારનું કાર્ય કહેવામાં આવે અને આવા કાર્ય માટે સંચાલક વ્યક્તિગત રીતે જવાબદાર ઠરે છે કે પોતે જવાબદાર ઠરે એટલે એને એવું કોઈ કામ જ નહીં કરવાનું સમજાય છે બરાબર તો આવી રીતે આપણે આવેદન પત્ર દ્વારા મળતી સત્તા જોઈએ તો આવેદન પત્રમાં જે સત્તા આપેલી છે તે એને ભોગવવાની હોય છે ઇન શોર્ટ એટલું યાદ રાખવાનું એનાથી બહારની એક પણ સત્તા ભોગવી શકતો નથી બરાબર એટલા ખાસ ઠરાવ પસાર કરીને કે ગમે એવો ઠરાવ પસાર કરીને પોતે સત્તા મેળવી શકતો નથી ઓકે ચાલો એના પછીનો મુદ્દો આપણે જોઈએ નિયમન પત્ર દ્વારા મળતી સત્તા નિયમન પત્રમાં જે સત્તા મળી હોય એ ભોગવી કે નિયમન પત્ર બહારની સત્તા ભોગવી શકતો નથી એટલું યાદ રાખવાનું ચાલો એમાં શું કીધું છે કે સંચાલન કરવા કંપની ધારામાં નિયમન પત્રની જોગવાઈ કરવામાં આવેલી છે કઈ રીતના વહીવટ કરવો આ બધા નિયમો એમાં દર્શાવ્યા છે નિયમન પત્રમાં જેના કારણે સંચાલકોને મોટા ભાગની વહીવટી સત્તાઓ નિયમન પત્ર દ્વારા પ્રાપ્ત થતી હોય છે નિયમન પત્રમાં જે જે કઈ સત્તાઓ આપેલી છે તે જ સત્તા પોતે ભોગવી શકે છે બરાબર અને સંચાલકોને મોસ્ટ ઓફ સત્તા કેના દ્વારા મળેલી છે નિયમન પત્ર દ્વારા મળેલી છે આમાં આપેલ સત્તા પ્રમાણે કાર્ય કરવાની જવાબદારી સંચાલકની છે આમાં જે કઈ નિયમો આપ્યા હોય એ પ્રમાણે કાર્ય કરવાનું પરંતુ નિયમન પત્રની ઉપરવટ જઈ કાર્ય કરે તો તેવા કાર્ય સત્તા બહારના કાર્ય ગણાય છે આવેદન પત્રની જેમ જ નિયમન પત્રમાં સંચાલકોને સત્તા મળી છે એ પ્રમાણે કાર્ય કરી શકે પણ એની બહાર જઈને કોઈ કાર્ય કરે તો એને સત્તા બહારનું કાર્ય કહેવામાં આવે અને આવી રીતે કરેલું કાર્ય હોય તો એના માટે કોણ જવાબદાર ઠરે છે સંચાલક જવાબદાર ઠરે છે અને જો કે સંચાલકોએ કરેલા ઉપરવટ કાર્યોને પાછળથી ઠરાવ દ્વારા બહાલી આપીને સંચાલકોને આ પ્રકારની જવાબદારીમાંથી મુક્ત કરી શકાય છે હવે જો હું તમને ઉદાહરણ આપું કે નિયમન પત્રમાં એવી જોગવાઈ હોય કે શેર હપ્તે હપ્તે બહાર પાડી શકાશે નહીં
અને કદાચ જો સંચાલકે શેર હપ્તે હપ્તે બહાર પાડ્યા, સંચાલકે શેર કેવા પાડ્યા? હપ્તે હપ્તે બહાર પાડ્યા, નિયમન પત્રમાં જોગવાઈ જ નહોતી, તો એને હપ્તે હપ્તે બહાર પાડ્યા. એને કેવા કેવા કાર્ય, એવું કાર્યને કેવું કાર્ય કહેવાય? તો કે ઉપરવટ જઈને કર્યું કાર્ય કહેવાય. ના પાડી છે તોય કામ કર્યું, ઉપરવટ જઈને કાર્ય કર્યું. તો ઉપરવટ જઈને કાર્ય કર્યું તો નિયમન પત્ર માટે એવી જોગવાઈ છે કે ત્યાર પછી તમે ઠરાવ પસાર કરીને મંજૂરી મેળવી લ્યો ને તો સંચાલક જવાબદાર ઠરતો નથી, બચી શકે છે. આના માટે બચવાનો ઉપાય નિયમન પત્ર વાળાએ આપ્યો છે, આવેદન પત્રમાં નથી. તમને એ ખાસ ઠરાવ પસાર કરીને તમે મંજૂરી મેળવી લ્યો તો એ બચાવી શકે નહીં, એના માટે સંચાલક જવાબદાર ઠરે. પણ નિયમન પત્ર ની અંદર જો તમે સત્તા બહાર નું કાર્ય કરી નાખ્યું તો પાછળથી તમે મંજૂરી મેળવી લીધી, સંચાલકોએ સામાન્ય સભા બોલાવી શેર હોલ્ડરો પાસે મંજૂરી મેળવી લીધી, તો એ સંચાલક બચી શકે છે. સમજાય છે ઉપરવટના કાર્ય માટે? તો આવી રીતે આપણે આવેદન પત્ર અને નિયમ પત્ર ની વાત જોઈ. અને હવે આગળ તો આપણે કઈ લેવાનું થતું નથી, પણ હું તમને ખાલી એટલું કહી દઉં કે આવડો આ જે મુદ્દો એના પછીનો આપેલો છે, છોકરાઓ ધ્યાન આપજો અહીંયા, અને મુદ્દાને જોજો, વંચાય ન જાય. ત્યાર પછી સંચાલકોની ફરજો આપેલી છે એ આપણે અભ્યાસક્રમમાંથી આ વર્ષે બાદ થયેલી છે, કાઢી નાખજો આને, મારો ચેકડો, સંચાલકોની ફરજો આને કાઢી નાખો. કાઢી નાખ્યું, સંચાલકોની ફરજો આ વખતે આપણે ભણવાનું છે નહીં, બરાબર? અભ્યાસક્રમમાંથી બાદ થયેલું છે. 5.7.2 સંચાલકોની ફરજો કાઢી નાખજો. એના પછી આપેલું છે સંચાલકોની જવાબદારી, 5.7.3 આને પણ તમારે બાદ કરી દેવાનું છે, બરાબર? હવે એના પછીનો જે ટોપિક છે એ આપણે નેક્સ્ટ લેક્ચર ની અંદર આપણે એનો અભ્યાસ કરીશું. ઓકે, ચાલો, અત્યાર સુધી મને સાંભળી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમારે પણ જરૂર હતી એવું નથી, પણ છતાં પણ હું તમારો આભાર માનું છું. થેન્ક યુ. રાહુલભાઈ રાહુલભાઈ સ્ટોપ કરી દીધું.